जामनगर जिल्लामां ध्रोल मां आपनो रोड शो जोवा मळी रह्यो छे। दिल्लीना मुख्यमंत्री अरविंद केजरीवाल पण हाजर रह्या छे, तो कालावाड विधानसभा बैठकना उम्मीदवारने साथे राखीने रोड शो नुं आयोजन करवामां आव्युं छे। गुजरात विधानसभानी चूंटणी दिल्ली ना मुख्यमंत्री अरविंद केजरीवाल हाजर रह्या छे। आम आदमी पार्टी द्वारा रोड शो नुं जामनगर जिला में आयोजन करवामां आव्युं छे। तो आगे वधु माहिती आपवा माटे मारा संवाददाता मारी साथे जोड़ाई चुक्या छे हर्षल खंडेरिया। जी हर्षल, जणावशो कि जामनगर जिला में आम आदमी पार्टी द्वारा रोड शो नुं आयोजन जे करवामां आव्युं छे ते शुं छे समग्र माहिती? જે રીતના ચોક્કસથી વાત કરવામાં આવે તો જામનગર જિલ્લાના 76 કાલાવડ વિધાનસભા બેઠકમાં ધ્રોલ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા રોડ શો નું આયોજન કરવામાં આવ્યું હતું। આ રોડ શો માં દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલ પણ હાજર રહ્યા હતા। સાથોસાથ કાલાવડના વિધાનસભા બેઠકના ઉમેદવારને સાથે રાખીને રોડ શો નું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ રોડ શો માં સ્થાનિકો ઓછા અને કાર્યકરો વધુ નજરે ચડી રહ્યા છે। તેમજ કાર્યકરો વધારે જોવા મળી રહ્યા છે, તેમજ અરવિંદ કેજરીવાલ પોતે ઉમેદવારનું નામ લેતા ભૂલી ગયા હતા અને અંતે સ્થાનિક કાર્યકરોએ જણાવ્યું, ત્યારબાદ અરવિંદ કેજરીવાલે ઉમેદવારને મત આપવા અપીલ કરી હતી। જી જી, વધુ માહિતી આપણી પાસેથી મેળવતા રહીશું। તો જે રીતે અમારા સંવાદદાતાએ સમગ્ર માહિતી આપી કે ગુજરાત વિધાનસભાની ચૂંટણીની તારીખો જે જાહેર થઈ ચૂકી છે, તો હાલ જામનગર જિલ્લાના ધ્રોલમાં આમ આદમી પાર્ટી દ્વારા રોડ શો નું જે આયોજન કરવામાં આવ્યું છે, તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પણ હાજર રહ્યા હતા। તો કાલાવડ વિધાનસભા બેઠકના ઉમેદવારને સાથે રાખીને આ રોડ શો નું આયોજન જે કરવામાં આવ્યું છે, રોડ શો માં સ્થાનિકો ઉત્સાહે તાળી કરતા વધુ જોવા મળ્યા છે। તો જે રીતે જામનગરમાં આપણે જણાવી દઈએ કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પ્રેરિત આમ આદમી પાર્ટી જે છે ભ્રષ્ટાચાર મુક્ત અને ભારતના સંદેશ સાથે લોકજાગૃતિ માટે દેશભરમાં લોકસંપર્ક યાત્રા કરી રહી છે, ત્યારે જામનગર ખાતે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું। ત્યારે ગુજરાતમાં પણ પાર્ટીના ગુજરાત પ્રમુખ કિશોરભાઈ દેસાઈ તથા ઉપપ્રમુખ ભેમાભાઈ ચૌધરીની આગેવાનીમાં લોકસંપર્ક યાત્રા જે યોજાઈ હતી, તો આપની લોકસંપર્ક યાત્રાનું આજે સવારે 10 કલાકે જામનગરમાં આગમન થયું હતું। તો આપને જણાવી દઈએ કે દિલ્હીના મુખ્યમંત્રી પણ તેમાં હાજર રહ્યા હતા, તો આ સાથે જ ત્યાંના સ્થાનિકો કરતા વધુ કાર્યકર્તાઓ આ યાત્રામાં જોડાયા હતા। इनके आगे वाले